માંગરોળ ઇસ્માઇલી ખોજા સમિતિ દ્વારા શહેરની વિવિધ સ્કૂલોમાં વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું। ઇસ્માઇલી સિક્વન્સના બેનર હેઠળ 15 ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે માંગરોળમાં ઇસ્માઇલી ખોજા સમિતિ દ્વારા શહેરની લીમડા ચોક પ્રાથમિક શાળા, રાજકુમાર સ્કૂલ, MMW સ્કૂલ જેવી અલગ અલગ જગ્યાઓએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું। ઇસ્માઇલી સિવિક સેન્ટરના હેઠળ આપણે વૃક્ષારોપણનું આયોજન કરેલ છે, એક કેમ્પ રાખેલ છે, જેની અંદર આપણી જમાતના મુખી સાહેબ, કામડિયા સાહેબ, દરેક મેમ્બર્સ બોર્ડના અને વોલેન્ટિયર્સનો પણ આજે સાથે સપોર્ટ છે, જેની અંદર આજે આપણે અલગ અલગ સ્કૂલની અંદર વૃક્ષારોપણનું ગોઠવેલ છે। જેની અંદર સૌથી પહેલાં આપણે તાલુકા સેન્ટર શાળા અને ત્યારબાદ રાજકુમાર સ્કૂલ અને ત્યારબાદ આપણા જે MM સ્કૂલ એની અંદર આપણે વૃક્ષારોપણ કરેલ છે। અને જે લાસ્ટ ટાઈમ આપણે જે બ્લડ ડોનેશનનો કેમ્પ કરેલો હતો એની અંદર પણ આપણે ગામવાળાનો પણ ઘણો સપોર્ટ મળેલો હતો અને આપણે આગળ પણ એવી આશા રાખીએ છીએ કે આપણને આવા પ્રોગ્રામ કરવા માટે આપણને જમાતનો અને બધાનો સપોર્ટ મળશે। સિવિલના બેનર હેઠળ આગાખાન સંસ્થાન દ્વારા શ્રી લીમડા શંકર શાળા માંગરોળ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારી શાળાની અંદર 2 વૃક્ષોનું વાવેતર આગાખાન સંસ્થાનના કાર્યકરો, ભાઈઓ અને બહેનો દ્વારા કરવામાં આવેલ છે। પર્યાવરણની જાગૃતિ અને પર્યાવરણ સંવર્ધન અંતર્ગત આગાખાન સંસ્થાનનો આ વિચાર એકદમ ઉમદા હેતુ છે અને ભવિષ્યની અંદર પણ પર્યાવરણ સંબંધી આવા કાર્યો કરતા રહે એવી શુભેચ્છા। વૃક્ષ વાવો વરસાદ લાવો ના સંદેશ સાથે યોજાયેલ વૃક્ષારોપણના કાર્યક્રમને સફળ બનાવવા અને બહુમૂલ્ય સહકાર આપવા બદલ શાળાના ટ્રસ્ટીઓ, સમિતિના વોલન્ટિયર્સનો સહિતનો તમામ લોકોનો માંગરોળ ઇસ્માઇલી ખોજા સમિતિ દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો। ઇસ્માઇલી સિવિંગના બેનર હેઠે અમે અમારા ઇસ્માઇલી ખોજા જ્ઞાતિ માંગરોળના અમે અલગ અલગ સ્કૂલ યાને કે રાજકુમાર સ્કૂલ છે, સરકારી સ્કૂલ છે, લીમડા શાળાની છે તથા MMW સ્કૂલ છે, તેવી જગ્યાએ અમે લોકોએ અમારા વોલેન્ટિયરો સાથે વૃક્ષોનું વાવેતર કર્યું છે। એ બદલ અમે માંગરોળના જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ। એ બદલ અમને ઘણો સહકાર આપ્યો છે। ગયા વર્ષે અમે બ્લડ ડોનેશન કરેલું હતું, એમાં અમને માંગરોળની જનતાએ ઘણો સપોર્ટ કરેલો હતો, સહકાર આપેલો છે। એ બદલ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપણે એક જ નિર્ણય કરીએ છીએ કે વૃક્ષ વાવો, વરસાદ લાવો। જય હિન્દ।